મિત્રો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં। તમે જેવો ડેમો સ્ટેટસ જોયું એવું સ્ટેટસ બનાવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પર પ્રેસ કરી લો। તો મિત્રો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ। એના માટે તમારે અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરી લેવાનું। અલાઇટ મોશન એપ્લિકેશન તમને છે ને પ્લે સ્ટોર પરથી મળી જશે, ત્યાંથી ડાઉનલોડ કરી લેવાનું થશે। ડાઉનલોડ કર્યા પછી આ પ્રમાણે તમે ઓપન કરી લેવાનું। અહીંયા પ્રોજેક્ટ ફાઇલ પર આવી જવાનું થશે। અહીંયા બીટમાર્ક પ્રોજેક્ટ, શેક ઇફેક્ટ અને પીએનજી આ ત્રણ લેયર તમારે અહીંયા વેરીફાઈ કરી લેવાનો। ત્રણેયની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી વેરીફાઈ કરી લેવાનું થશે। હવે શું કરશું, આ બીટમાર્ક પ્રોજેક્ટ આ પ્રમાણે ઓપન કરી લેશું અને તમે જોઈ શકો છો બીટ પહેલેથી સેટિંગ કરેલા છે, લાલ લીખા છે, બીટ સેટિંગ કરેલા છે, ફોટો પણ એડ કરેલો છે। તમારે મિત્રો અહીંયા બીજો ફોટો એડ કરવો હોય તો પ્લસ વાળા આઇકન પર ક્લિક કરી લેવાનું થશે। અહીંયા મીડિયા પર ક્લિક કરવાનું થશે, અહીંથી ઓલ સિલેક્ટ કરશો એટલે તમારા જે પણ ફાઇલમાં ફોટા હોય ફાઇલ સિલેક્ટ કરી લેવાનું થશે। આ પ્રમાણે ફોટા ખુલી જશે। તમારે જે પણ ફોટા પર સ્ટેટસ બનાવવું હોય એ ફોટા પર ક્લિક કરી લેવાનું થશે। આ પ્રમાણે તમે જોઈ શકો છો ફોટો ફૂલ સાઇઝમાં નથી, એને ફૂલ સાઇઝમાં કરવા માટે ખૂણામાં 3 ડોટ પર ક્લિક કરી લેશું અને 5મા નંબર પર ફિલ કોમ્પ્રોમિશન એરિયાના ઓપ્શન પર ક્લિક કરશું એટલે આ પ્રમાણે છે ફોટો આપણો ફૂલ સાઇઝમાં થઈ જશે, તમે જોઈ શકો છો। આગળ જે છે મિત્રો છે ને આપણો ફોટો અધૂરો છે મિત્રો, અહીંયા સુધી આપણે આને છે ને વિડીયોની એન્ડમાં લઈ જવાનો છે। તો શું કરીશું, વિડીયોની એન્ડમાં પહેલાં તો આપણે જતા રહીશું અને નીચે શેડાનો આઇકન મળશે એના પર આપણે ક્લિક કરી લઈશું। તો આ પ્રમાણે છે ને આપણો ફોટો એન્ડ સુધી લાગી જશે। મારા ફોટો જોઈતો નથી, હું ઉપરથી એને ડિલીટ કરી દઈશ, આ ફોટો રાખવાનો છું। મિત્રો આપણે ફોટાનું કામ પતી ગયું। પાછા આપણે શું કરશું, અહીંયાથી બેગ જશું અને ત્રીજા નંબર પર છે ને પીએનજી ઇમેજ પર ક્લિક કરી લેશું। નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરશું, પહેલા નંબર પર સિલેક્ટ ઓલ લેયર કરી લેશું, પાછા નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરશું, ત્રીજા નંબર પર કોપી 3 લેયર કરી લેશું। આ પ્રમાણે ત્રીજા નંબર પર તમારે ક્લિક કરી લેવાનું, 3 લેયર કોપી થાય એટલે પાછા આપણે અહીંથી બેગ જશું અને આ પ્રમાણે બીટમાર્ક પ્રોજેક્ટ ખોલી લેવાનું થશે। અને તમારે નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરી ચોથા નંબર પર પેસ્ટ 3 લેયર કરી લેવાનું થશે। આ પ્રમાણે 3 મિત્રો લેયર પેસ્ટ થઈ ગઈ છે। આગળ જઈશું, આપણે 3 લેયર અહીંયા સુધી છે અને એન્ડ સુધી લઈ જવા માટે આપણે વિડીયોની એન્ડમાં જતા રહીશું અને જે આંખ દેખાય એની બાજુમાં આ પ્રમાણે તમારે દબાઈ રાખવાનું થશે। આ પ્રમાણે સિલેક્ટ થઈ જશે તમારે 1 2 અને 3 લેયર સિલેક્ટ કરી લેવાના, નીચે શેડાના આઇકન પર ક્લિક કરશો તો આ પ્રમાણે છે ને આપણી લેયર એન્ડ સુધી લાગી જશે, તમે જોઈ શકો છો। આ પ્રમાણે મિત્રો છે ને આ 3 લેયરનું કામ પતી ગયું છે। હવે પાછા શું કરીશું, આપણે અહીંથી બેગ જશું અને અહીંયાથી શેક ઇફેક્ટ બાય સુનિલ એડિટિંગ પર ક્લિક કરી લેશું। નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરી લેશું, પહેલા નંબર પર સિલેક્ટ ઓલ લેયર કરી લેશું, પાછા નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરશું, ત્રીજા નંબર પર કોપી 51 લેયર કરી લેશું। આ પ્રમાણે 51 લેયર મિત્રો કોપી થઈ ગઈ છે। પાછા આપણે બેગ જશું અને આ પ્રમાણે બીટમાર્ક પ્રોજેક્ટ ખોલી લેશું। મિત્રો અહીંયા તમે તમારે વિડીયો ધ્યાનથી જોવાનું થશે અને ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા એડિટિંગના રિલેટેડ વિડીયો તમને મળતા રહેશે। તમારે છે ને ફર્સ્ટમાં જ રહેવાનું થશે। નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરી અને તમારે છે ને ચોથા નંબર પર 51 લેયર પેસ્ટ કરી લેવાનું થશે। આ પ્રમાણે તમે જોઈ શકો છો 51 લેયર આપણી પેસ્ટ થઈ જશે। તમારે મિત્રો જે ઓલ મટીરિયલ જોઈતો હોય તો ટેલિગ્રામમાં આપી દઉં છું મિત્રો, ટેલિગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે મિત્રો। અને કંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમને ઇન્સ્ટાગ્રામ પર સ્ક્રીનશોટ પાડી અને મેસેજમાં મોકલી શકો છો, હું રિપ્લાય જરૂરથી આપું જ છું મિત્રો। સ્ટેટસ ગેલેરી સેવ કરવા માટે ઉપર ખૂણામાં તીરવાળા ઓપ્શન પર ક્લિક કરશું, અહીંથી એક્સપોર્ટ કરશો એટલે ફાઇનલી આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે। આજના માટે આટલું સમજશું। નેક્સ્ટ જય હિન્દ, જય ભારત।